ગોહળમાં આમ તો ઘણા ટાઈમે આવવાનું છું. પેલા વેલા તો શિવકુમામાં ન ઓળખી ગયો આખું આ બધું એટલા બધા હેરસ્ટાઈલ ટાળી કરાવી નાખી. શિવકુમામાં હાવ નાના દેખાણા મને એટલે મેં કીધું આ શિવકુમામાં આવડા થઈ ગયા એટલા વર્ષ મારે. પણ એમ આવીને ઉતારો કર્યો આમ તમને જબર જબર હોશીલા જોઈ પણ હવે કામણ ગારો તો એ આ તો પાદર તમારું પોરહા બાજતા બેરંબા પેટ ઉથડી પમારતા તો ખડી ક્યાં ધોટાલા દીગ ભાળ દિયા ભાળે આની દાડી ધાક ઢોળ ઢોળ મેદની જકોર દાતો દૂધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ ધાયા ગાડી બાજતા બેરંબા પેટ ઉથડી પમારતા તો ખડી ક્યાં ધોટાલા દીગ ભાળ દિયા ભાળે આની દાડી ધાક ઢોળ ઢોળ મેદની જકોર દૂધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ ધાયા કબરવા ભાંડુવા દૂધ મજાયા કી સંગ આ બધાય સફાખરા ગીતો ઢોળિયાના ગીગાભાઈ બારોટ મહુવાની બાજુનું ઢોળિયા ગામ ગીતે તો કવિ ગીગો ભલો બારોટ અસ્મિતા નામના પુસ્તકમાં જેને આવા ઘણા બધા ગીતો લખ્યા છે. શું કહે છે ગીગાભાઈ બારોટા ચાપરાજ વાળાના સફાખરાને લડાવતા પ્રતિમામાં બણા ભાન તારા ચાયા ખેલ કબરવારા પાંડુવારા કરણ પાર તારા જુદા હુએ પલ્લે કાણ ભણરા ઢંગારું યાર બાર જાસ માન બાગા બનંગા ખડી ગયા લાગ્યો હાથમાં બાતાળ દાતો ઠાગી ગયા ગૌરવા બાણ બડી માત માગી ધારા છૂટ્યા બાણ બાર તારા આગરા સમો બણા ભાન તારા ચાયા ખેલ કબરવારા પાંડુવારા કરણ પાર તારા જુદા હુએ પલ્લે કાણ ભણરા ઢંગારું યાર બાર જાસ માન બાગા બનંગા ખડી ગયા લાગ્યો હાથમાં ઠાગી ગયા ગૌરવા બાણ બડી માત માગી ધારા છૂટ્યા બાણ બાર તારા આગરા સમો જટા સુરવીર ઠાર ઠાર વીર રસ જાગા રોપિયા કરણે પાગા ધાગ ધાગા ધાગ ધાગા કરણે પાગા ધાગ ભાઈ હા ચાત કોદ ના છૂટીયા બાણ ભુજ નન્ના ધારી કંકર મમણ ધણના જાય પર હાણ બાણ ફટાયા ભારતા રતા ભલ કારા દી હરિ પુત્ર સૂર ધારા થારા અથાંગે પ્રમાણ બળાકારી કરણ ભારી પાન થારે પોટ્યા બાણા ઠરાવી દિયારા ધારે માટે નહીં કાળ રસદારી વિપરારી અંધકાળે આવ્યા હરિ દાઢ ભાંગી કંચનારી સમપી દયાળ તો વખાણું અખાડા બીજા સૂર્યવંશી તણયા માની વેણા ભંડોરા લૈયા જતણારા નાર જમ તળા વાદલાજી બાદશાહ આયો તેથી ભૂપતા પરાજે ત્યારે માંડ્યો ભારત તા તો હમ હમ મળ્યા દળા તા તો હમ હમ મળ્યા દળા ભેડવાને જેમ છૂટ્યા બછૂટ્યા તોપકા ખોલ્યા તૂટા ભાલા બાદ તા તો ફસાડે ઉગડે રાડે કોપ કાળા ખાગ ભાડે રૂંડ મુંડા દડા સુરા દુછા તા પરાજ મંગળા ખોબરા તોડી ઉડાડી આસમાન પડ્યા દૂર જેમ ચડ્યા વિતોળારા પાન તા તો ખેલાડી રમાડે દડા સિર ધડા તેમ કેલે મળ્યા દડા બાદ સારા ફના ગમકાન તા તો રંગ તાળા પૂર વાળા ખણા દળા વહેરો કે પશુ પંખી વાળા ટોળા ધારણા પજાળ પખણીયું માસલોળા ગળેવા હિલોળા પેટે માત હુરા અપ સારા રોપે વાર માળ માત હુરા અપ સારા રોપે વાર માળ આ ભાઈ આ વાસુકી આ
કર જેમ કાઠીડા તારે પગ હોત જો પાવર ના ધણી બાવાવાળાના બાપુ રાણીવાળાનો દુહો કર જેમ કાઠીડા અને તારે પગ હોત જો પાવર ના ધણી તો લેવા જાત લંકા ઓલી રાવણ વાળો રાણગા પણ ઓલા ઠાંગાઈને ઠબકો નહીં અને ઓલો હાકમ ફોજ હટાળ આ તો વિક્રમ બાપુ ખાચર ખુખર ગામ અને ઠાંગાના ઠોઠમાં દીધી બાકાજીક બોલી હશે 80 ગોળીઓ જેના અંગમાં લાગેલી રાજકોટ જેથી પીએમ કરવા એમના ડેડ બોડીને લઈ જવામાં આવ્યું પણ જ્યાં સુધી મરદ 80 ગોળીઓ લાગી ગઈ હતી પણ કોઈના બાપની તેવડ નથી વિક્રમ ખાચરની સામે ડગલું ભરી શક્યો અડધી કલાક પછી પોલીસ વાળા બાજુમાં ગયા અને વિક્રમ ખાચરના દેહને પીએમ માટે રાજકોટ મોકલવામાં આવ્યો અને રાજકોટ ડોક્ટરે એવું કીધું કે 80 ગોળીઓ વિક્રમ બાપુના દેહમાંથી નીકળી આ મરદ માટે આ દોહો કીધો કેવો હતો અમારો હુખરનો વિક્રમ ખાચર પણ બોલા ઠાંગા નહીં ઠબકો નહીં અનમોલો હાકમ ફોજ હટાળ પણ બોલો પડકાર્યો હોત જો પટાળ તો વિધોત પડવિકમાં અમારા ઢાકણીયાથી મારા પરમ સ્નેહી આમ તો અમારા પ્રોગ્રામ 300 કિલોમીટર સુધી ખેપું મારે ઢાકણીયાના સરપંચ નીતિનભાઈ ગઢવી આ દોહો આ છંદ ભાવનગરના રાજકવિ પિંગલસિંહભાઈનો અને આ છંદ કોણ લખીએ કે પિંગલસિંહભાઈ ફળાવાડમાં પોતે જ્યારે માંગણને દાણા દેતા હતા બાજરો હોય કે ઘઉં હોય એમાં હોનાનો વેટ પડી ગયો એટલે કીધું બાપુ તમારો પિંગલસિંહ બાપુ તમારો હોનાનો વેટ પડી ગયો એ કે હું ચારણ છું એ વેટ પડ્યો ને હવે તારે રહ્યો તને મુબારક છે ઈ આ છંદ લખી શકે બાકી બીજાનું કામ નથી શું કહે છે પિંગલસિંહભાઈ પ્રાણા પાવાનું ગુંજાવાનું ખવડાવીને ખાવાનું ઘોડે ચડવાનું મૂછે તાનું ગવરાવીને ગાવાનું ઘોડે ચડવાનું મૂછે તાનું ગવરાવીને ગાવાનું દક્ષર વીરતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહારતી વિધવા વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ ના મરદાનું કામ નથી પણ બોલો પરચોઈ ચાપલે પૂર્યો અનુવળી જાતા ઈ તીર્થ જાણ ભગવતી આઈ ચાપભાઈ ચારણની દીકરી હિંગળાજ પરસવા નીકળેલા અને બળદિયો રસ્તામાં બીમાર પડ્યો બળદ મરી ગયો અને હિંગળાજને પરસવા જાતી આઈ જગદંબા આઈ ચાપભાઈ
સિંહનો કાન જાલ્યો ભાઈ હો. હે ડાલા મતા કેહરી, મારે ઈંગળા જ પરસવા જવું છે. હવે તું આ ગાડે જૂતી જા, થોહરે જૂતી જા, નહીતર મારે બલુચિસ્તાનના પહાડા ઈંગળા જ કેમ પોગા હે. એક બાજુ બળદિયો અને એક કણક મારે તો હાથડીઓના ગર્ભ ગળી જાય એવો ડાલામાં તો આવજ હો. એક બાજુ બળદ અને એક બાજુ સિંહને જોડીને દીધી ચારણ જગદંબા ધીરી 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 ઈંગળાથી સામે નીકળી ભાઈ હો. તેથી કવિ આ દોહો કીધો કે અમારી ચારણની જગદંબાઈ કેવી છે. પણ યાદ પર ચોઈ ચાપલ ને પૂરીઓ અનવળી જાતા જાતા તીર્થ જાણ, પણ બોલો કે હર જાલિકા એ તે તો જોડ્યો ગાડે જોગણી જોગણી. પણ બોલી તો શું એક ભાર જમી તકરારમાં અન કોઈ લોઠાથી ખીલેવાય. આ દુહા મેકરણભાઈ ગગુભાઈ લીલા હનાળી એના દુહા છે. અતિશોક્તિના નહીં નીતિનભાઈ, સત્ય વક્તા હતા મેકરણભાઈ ગગુભાઈ લીલા, અને એને જે નજરે જોયું છે એને આ દુહામાં છંદોમાં લખ્યું છે કે તસુ ભાર જમી તકરારમાં લોઠાથી કી લેવાય. કોના બાપની ત્રેવડ છે કાઠીની સામે પડીને જોર જબરજસ્તી કરીને એનો વિઘો આંચકી હકે. એને મોજમાં આવી જાય ભરતપ્પામાં દરબારોને તો ઘરાના ઘરા એને આપી દીધા છે. એમાં 500 વીઘાના પાતા દઈ દીધા છે. પાછું વળે નથી જોયું, પણ કોઈના બાપની ત્રેવડ નથી કે લાંબી આંગળી કરીને શેઠા ઢોકળો આવી શકે. એટલે આ તો આ મેકરણભાઈ લખે છે. પણ એક તો સુઈ ભાર જમી તકરારમાં અન કોઈ લોઠાથી ખીલેવાય. પણ બોલો ભેદું કવિ મેકરણ ભણે એ ઓલા કાઠી ભડકેવા. રણણમ ખણણમ બ્રહ્માન હરે જડણમ ગરદ્વાલ કરે સતરમ ધણણમ ગણસાજ સજે સતરમ ધણણમ ગણસાજ સજે. કડકે ધારણી કડણમ કડણમ રડણમ પર મેં હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન ના કરે ભાઈ કામ પ્રજાલન ના કરે ભાઈ કામ પ્રજાલન. તસુ ભાર જમી તકરારમાં લોઠાથી કી લેવાય. ભેદુ કવિ મેકરણ ભણે ઓલા કાઠી ઢોળ કહેવાય. ડેલીએ હોય ને ડાયરા જીન ઓરડીએ હોય અંધારા. ભેદુ કવિ મેકરણ ભણે એના જીવન ખારા ઝેર.